वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथावार्ता सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पूर्व दसमु तरंग बारमु सद्गुरु आधारानंद स्वामी चालू कथा प्रसंग में भगवान श्रीहरि जेतपुर में पधारे छे ये प्रसंग आ तरंग में वर्णवे छे। श्री हरि ते ही गांव में रात रही चले सवार जेतपुर आए सहे रही भादर उतरे किरतार। श्री हरि ते ही गांव में चालू कथा प्रसंग महाराज ने मेघपुर गाम में ब्राह्मणों की चोरियासी करवी छे। महाराजे पत्र लख्यो मयाराम भट्ट पत्र लईने गाम में अमरसिंह बारोट एने मळे पत्र आपे। पत्र मळतानी साथे बारोट खूब राजी थया अमारा गाम में भगवान आवशे ब्राह्मणों ने जमाडशे आवो वळी लाभ कोने मळे राजी थई गया। मयाराम भट्ट पण खूब राजी थया। वळताए समाचार लई मयाराम भट्ट महाराज ने समाचार आपवा जाय छे के महाराज तमारी आज्ञा मेघपुर गामना भक्तोए माथे चढ़ावी छे आप पधारो अने मोटो उत्सव त्यां करो। मयाराम भट्ट महाराज ने मळवा जाय छे। आ बाजू महाराज विचरण करता करता निकळ्या छे अने बंधिया गाममां भेगा थई गया। भट्टजीए बधी वात करी महाराज पण खूब राजी थया अने सर्व करता श्रीहरि बंधिया गामथी सवारमां चाल्या। महाराज ने क्यां जवुं छे दीकराओ बधा मेघपुर पण त्यांथी चाल्या आगळ जता जेतपुर शहेरमां पधार्या। प्रथम भादर नदीना किनारा उपर उतारो कर्यो। रामानंद स्वामी जी हां नाये ही तिहां आया श्री हरि संत नावत भये पदाति नृप सोनाया। जेतपुर गाम एटले भगवान स्वामी नारायण गादी स्वीकारे छे गादी उपर बैठा ए गाम एटले एम कही शकाय के भगवान स्वामी नारायण ने पीपलाणा में दीक्षा आपी। पण आ संप्रदाय एनी धुरा एनुं आचार्यपद महाराज ने जेतपुरमां आप्युं एटले संप्रदायनो जन्म क्यां थयो कहेवाय जेतपुरमां गादीस्थान। आजे जेम आचार्य महाराजनुं गादीस्थान वड़ताल एनो जेटलो महिमा छे एम महाराजना समयमां जेतपुरनो एटलो एनाथी पण विशेष महिमा हतो। अने अमने आनंद एटले थाय अमे साधु थया 1990 त्यार पछी तुरंत 1991 1992 1993 त्रण वर्ष सुधी दिवाळी अमे जेतपुर में करी गुरुजी साथे खूब रह्या त्या।
અમે વેકેશન કરવા જેતપુર જતા, એટલે યાદ રહે ને પછી ના રે. ગામની ગલી ગલી ભાદર નદીમાં સ્નાન પણ ખૂબ કર્યું છે. રામાનંદ સ્વામી નદીમાં જે સ્થળે સ્નાન કરતા ત્યાં ભગવાન શ્રીહરિ પધાર્યા. સંતો દરબારો પાર્ષદોય સહિત તે જગ્યાએ સ્નાન કર્યું. અમારા ગુરુદેવ આ જગ્યાએ સ્નાન કરતા, અમારા ગુરુદેવ આ જગ્યાએ વારંવાર પધારતા. ભગવાન હતા તેમ છતાં સદગુરુનો મહિમા કેટલો બધો આપણને શીખવાડે છે કે સદગુરુની કૃપા વિના ભગવાનની પ્રાપ્તિ કોઈને થતી નથી. જીવનમાં કોઈક સદગુરુ જોઈએ. આજ વચનામૃત છે, કલ્યાણ આમાં જ છે, પણ આપણે વાંચીએ તો કલ્યાણ થાય, કોઈક એને સમજાવનારા મળે તો કલ્યાણ થાય. તમારી ટેક્સ્ટ બુક એ જ છે, સ્કૂલ પણ એ જ છે, લાઇબ્રેરી પણ એ જ છે. તમે અંદર જઈને બેસી જાઓ, બધી ચોપડી વાંચી નાખો, ડોક્ટર બની શકો? હા કે ના તો કયો? ડોક્ટર બનવા માટે એ વિષયનું જેને નોલેજ જ્ઞાન છે એવા કોઈ નિષ્ણાતની જરૂર છે ને. પછી બુક ન હોય તો પણ ચાલે, સ્કૂલ ન હોય તો પણ ચાલે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન હોય તો પણ ચાલે, પણ એવા જ્ઞાનવાળો કોઈ વ્યક્તિ જો મળી જાય તો કામ થઈ જાય. સમજાણી વાત? એવી જ રીતે જેણે અક્ષરધામનો માર્ગ જોયો છે, જે ભગવાનને મળ્યા છે, એટલા માટે તો બ્રહ્માનંદ સ્વામી કેવું સરસ લખે છે, પ્રભુપદ પ્રગટ કરાવત પ્રીતે, અરે ભરમ મિટાવત ભારે, પ્રભુપદ પ્રગટ કરાવત પ્રીતે, ભરમ મિટાવત ભારી, અરે ભરમ મિટાવત ભારે, જગત માહી સંત પરમ હિતકારી. સાધુ છે ને એ જીવને ભગવાનમાં જોડે છે. અરે ભેટો કરાવે ભગવંતનો, સંગ કરજો એવા સંતનો. સાધુ બે પ્રકારના, સંત બે પ્રકારના. એક એવા સંત પોતામાં જોડે, એ ખોટા સંત, અને બીજા સંત કેવા, પરમેશ્વરમાં જોડે, એ સાચા સંત. ખ્યાલ આવ્યો તમને? પોતામાં જોડે છે એ ખોટા સંત, અને પરમેશ્વરમાં જોડે છે તે સાચા સંત. સાચા સદગુરુ એનો એટલો મોટો મહિમા છે. મુક્તાનંદ સ્વામીએ, આપણા આદિગુરુ મુક્તાનંદ સ્વામી કેવી વાત લખી, અરે સદગુરુ સાચા રે સેવો શુદ્ધ ભાવ શું રે. સાચા સદગુરુના પ્રતાપે જીવના હૃદયમાં ભગવાન પધારે છે. પોતાના સદગુરુને યાદ કરી સ્નાન કર્યું. જેતપુર ગામના દરબાર, ઉન્નળ ખુમાણ, દરબાર મૂળવાળા અને બીજા હરિભક્તો શ્રીહરિની સન્મુખ આવ્યા. સહુના હાથમાં ફૂલહાર અને શ્રીફળ લીધેલા હતા. શ્રીહરિના ઉપર અપાર હેત હતું. આવીને સહુ ચરણોમાં નમી પડ્યા. બધાએ ફૂલહાર પહેરાવ્યા અને જે શ્રીફળ લાવ્યા હતા તે ચરણોમાં ભેટ મૂક્યા. પછી શ્રીહરિએ ઘણો જ પ્રેમ દર્શાવીને સહુને બોલાવ્યા અને સારી રીતે કુશળ સમાચાર પૂછ્યા. શ્રીહરિ સાથે જે દરબારો હતા તેમને સહુને મૂળુવાળા દરબાર ભેટ્યા. મહારાજને તો ભેટ્યા, પણ સાથે સાથે મહારાજના જે ભક્તો હતા એને પણ બધા ભેટ્યા. ભગવાનનો જેવો મહિમા છે એવો મહિમા ભગવાનના સંત, એવો મહિમા ભગવાનના ભક્ત એનો પણ છે. એક દિવસ મંદિરમાં દાદા ઘટના ઘટી. બે ઘટના આજે કહીશ, સાંભળવા જેવી છે. એક વ્યક્તિ, રાજભાઈ એમનું નામ, તમે કોઈ ઓળખો નહીં, મંદિરમાં આવ્યા હતા પહેલી વાર, અમે બેઠા હતા બરાબર. અચાનક એ સમયે કિશનભાઈ આવ્યા. કિશનભાઈને મેં હસતા હસતા પૂછ્યું, કિશનભાઈ તમે ઓળખો છો? મને કહે ના. મેં કહ્યું, આ ભગત એણે તમારી બહુ મોટી સેવા કરી છે. મને કે ના હોય.
એટલે મેં રમૂજમાં કહ્યું, તમારા ઘરે જે સિંહાસન આવ્યું છે ને કાર્ગોમાં શિપિંગમાં, એ કાર્ગો શિપની આપણા મંદિરની બધી સર્વિસીસ આ રાજભાઈ સંભાળે છે અને બહુ સરસ રીતે હેન્ડલ કરે છે, એટલે તમારા ઘરનું સિંહાસન ઘરમાં પહોંચી ગયું એમાં પણ આમનો બહુ મોટો ફાળો છે. કિશનભાઈ તો ઊભા થઈ ગયા, દંડવત કરવા લાગ્યા. પેલા રાજભાઈ અચંભામાં પડી ગયા, કારણ કે એ તો એટલા બધા સત્સંગી પણ નહોતા કે આ મને શું કરે છે. પણ એમને એટલો બધો ગુણ આવ્યો, એટલો બધો ગુણ આવ્યો, કેટલી બધી સંસ્થાઓ, કેટલા બધા મંદિરો, કેટલી બધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જોડાયેલા, પણ એણે મને છેલ્લે કિશનભાઈ બેઠા હતા અને વાત કરી કે સ્વામી આવ્યા હતા 5 મિનિટ માટે, અડધો પોણો કલાક કલાક બેઠા રોકાયા, કે મને આ મંદિરમાં જે દિવ્યતા સ્પર્શી ગઈ છે, જે દિવ્યતા દેખાય છે, આવો દિવ્ય અનુભવ મને કોઈ જગ્યાએ નથી થયો. આપણો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, આ મહોત્સવ વખતે હું ઇન્ડિયા હતો, એટલે મને ફોનમાં ઘણા બધા ભક્તોએ વાત કરેલી. ઘટના શું હતી કે તે સમયમાં આપણા જિજ્ઞેશ ભગત પૂનાવાળા અમેરિકા આવ્યા હતા ગુરુજી સાથે પ્રતિષ્ઠાના ઉત્સવમાં. આવી સારી ઘટના આપણે યાદ રાખવી જોઈએ, એને વિચારવી પણ જોઈએ. આપણી ભૂલ ક્યાં છે? ભગવાનનો મહિમા સમજીએ છીએ, પણ ભગવાનના સંબંધવાળા સંત કે ભક્તોનો મહિમા નથી સમજી શકતા. આ બહુ મોટી ભૂલ છે. જો ભગવાનનો સાચો મહિમા હોય તો ભગવાનના સંત અને ભક્તોનો થાય જ થાય કે નહીં બોલો? અને ભગવાનના સંત અને ભક્તોનો મહિમા નથી એનો મતલબ શું? ભગવાનનો મહિમા સાચો નથી, ખોટો મહિમા છે, દંભ ભરેલો મહિમા છે, પાખંડ ભરેલો મહિમા છે. ઘટના શું હતી? પૂનાથી જિજ્ઞેશ ભગત આવેલા મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવમાં, ઘણી સેવા કરતા હતા. એમાં પ્રતિષ્ઠાના ઉત્સવમાં પહેલા જ દિવસે શિકાગોથી ભક્તો આવ્યા બસ લઈને, એમાંથી બધા ભક્તો ઉતરતા હતા. એમાં ભાવેશ ભગત ઉતર્યા, પૂનાવાળા ભાવેશ ભગત. ઇન્ડિયામાં પૂનામાં જિજ્ઞેશ ભગત, ભાવેશ ભગત બધા જોડે રહેતા, ઘણા સમય પછી મળ્યા અને બંને ભક્તો દંડવત કરવા લાગ્યા એકાબીજાને. દંડવત કરવા લાગ્યા, ભેટી પડ્યા, રડી પડ્યા. આ ઘટના ઘણા બધા ભક્તોએ જોઈ, પણ એમાંના કેટલા બધા ભક્તોએ મને જ્યારે વાત કરી, મને પણ થયું કે ખરેખર આ બાબત જિંદગીમાં ભૂલાય એવી છે જ નહીં. મહિમા એટલી દિવ્ય છે. મુળુભાઈવાળા દરબારોને પણ ભેટવા લાગ્યા, સંતોને વર્ણિયોને પગે લાગ્યા, પાર્ષદોને પણ વંદન કર્યા. પછી તેમણે હાથ જોડીને શ્રીહરિને કહ્યું, હવે સાંભળજો, મહારાજને વિનંતી કરે છે, ઠપકો પણ આપે છે, આપે અમારા આ દેશ ઉપરનું હેત તોડી નાખ્યું હોય એવું લાગે છે. દરબાર હતા ને, ઘણા દિવસે આપ આ દેશમાં આવ્યા છો, અમે તો હંમેશા તમારા સમાચાર પૂછીએ જ છીએ. આપ કચ્છ, ઝાલાવાડ, ગુજરાત પ્રદેશોમાં વિચરણ કરો છો એવું વારંવાર સાંભળીએ છીએ. હમણાં જ આપે સિદ્ધપુરમાં મોટો સમયો કર્યો હતો. સિદ્ધપુરના સમયની વાત હમણાં જ આવી હતી કથામાં, સાગરમાં. ત્યાં ઘણા જ નરનારી ભક્તો ભેગા થયા હતા. ત્યાં આપે જેટલા હતા તે બધા વિપ્રોને જમાડ્યા અને અશ્વ આદિના બહુ પ્રકારના દાન પણ આપ્યા. સદગુરુ રામાનંદ સ્વામીની આવી વાત ન હતી. આપનો પ્રતાપ તો ઘણો સંભળાય છે. આત્માનંદ સ્વામીને પણ અમે દેખ્યા હતા, શ્રીજી મહારાજના ગુરુ રામાનંદ સ્વામી, અને રામાનંદ સ્વામીના પણ ગુરુ આત્માનંદ સ્વામી. આત્માનંદ સ્વામી પણ જેતપુર વારંવાર પધારતા, રામાનંદ સ્વામી પણ જેતપુર વારંવાર પધારતા, શ્રીજી મહારાજ પણ જેતપુર વારંવાર પધારતા. એટલે વાત કરે છે કેટલો પ્રેમ અને મહિમા છે, અને સાથે સાથે હેત હોય ત્યાં ઠપકો પણ આપે ને ના આપે, કે મહારાજ અમારા ગામને જ તમે ભૂલી ગયા. કચ્છમાં જવાનો ટાઈમ મળે, કાઠિયાવાડમાં જવાનો ટાઈમ મળે, ઝાલાવાડમાં, ગુજરાતમાં, પણ ક્યાં આવવાનો ટાઈમ ન મળે તમને. અને પ્રેમ છે ને એનો આ સ્વભાવ છે,
બહુ સમજવા જેવું આ તત્વ છે. ત્યાં કડવાસ પણ છે, એમાં મીઠાશ પણ છે, બંને વસ્તુ છે. એમાં ક્રોધ પણ છે, એમાં કરુણા પણ છે. પ્રેમ તત્વ એટલું બધું અટપટું છે એટલે તમે જુઓ, જેને જેને ઉપર પ્રેમ હોય એને ખીજાય, એને લાત મારે, એને ગાળ દે તો એ મીઠી લાગે, તમે જોયું હશે જગતમાં. અને જેને જેની જોડે પ્રેમ ન હોય એને લાડુ આપે ને તો એ કડવો લાગે. બહુ વિચિત્ર વાત છે. એટલે મહારાજને ઠપકો આપતા વાત કરે છે કે અમે તો આત્માનંદ સ્વામીના દર્શન કર્યા, રામાનંદ સ્વામીના દર્શન કર્યા, મોટા મોટા સદગુરુ આવતા, અમે એમને સેવા છે. અને મહારાજ એમનો પ્રતાપ ઘણો બધો હતો, પણ આપનો પ્રતાપ તો એના કરતાં પણ વધુ દેખાય છે. હવે વાત કરે છે, માંડીને સાંભળો. સ્વામી તો રાત દિવસ આત્મ સ્વરૂપનું ધ્યાન કરતા. આત્માનંદ સ્વામી કેવા હતા એ વાત કરે છે. ષટ ચક્રોના સ્થાનમાં તે વિચરતા અને તેવી રીતે સમય વિતાવતા. તેનાથી તેઓ અંતરમાં અપાર સુખ પામતા. તેમને લૌકિક ભોગ વૈભવનો કોઈ ભાર ન હતો. કોઈ માને કે કોઈ ન માને તેની રંચ માત્ર પરવા પણ ન રાખતા. તેહી કર અંતર સુખે અપારા, યહ લોક ભોગ કો નહીં ભારા. કોઉ માને નહીં, કોઉ નહીં માને, તાકી તમા નહીં રખત હિ કોઉ. લો, કોઈ માને કોઈ ન માને એનો કોઈ એને ભાર ન હતો, પરવા ન હતી. આત્મા મેં સુખ અપાર હે, ઓર મેં સુખ નહીં લેસ. ઓર મેં સુખ રહે જહીં લગ, ત્યાં લગતા કુકલેસ. એ આત્માનંદ સ્વામી શું માનતા, એમનાથી અમે શું સમજ્યા છીએ, સ્વામીના દર્શન કરી અમને શું મળ્યું છે એ વાત કરે છે. જેમ તમે હમણાં વાત કરી, શિબિરમાં રહ્યા, ચાર દિવસ સંતો સાથે રહ્યા, તમે શું શીખ્યા, શું જાણ્યું, તમે વાત કરીને બધાએ, એમ આત્માનંદ સ્વામી કેવા સંત હતા, આત્મામાં જ સુખ માનતા. કોઈ માને કોઈ ન માને, કોઈ પૂજા કરે કોઈ ન કરે, એમાં ક્યારેય પડતા નહીં. આત્મામાં અપાર સુખ રહ્યું છે, બીજામાં સુખનો લેશ નથી. અન્યમાં સુખ દેખાય છે ત્યાં સુધી ક્લેશ રહે છે. આત્મા વિના બધું ક્લેશથી ભર્યું છે. ક્લેશમાં સુખ ક્યાંથી હોય? અને જે ક્લેશમાં સુખ માને છે તે ક્યારે સુખી થવાનો પણ નથી. એક નાની વાત અદ્ભુત આવે છે, બધા સીધા બેસો, સમજવા જેવી વાત છે. સુખ અને દુઃખ આદિ અનેક પ્રકારના ભાવ જ્યાં સુધી આ દેહ છે ત્યાં સુધી બધા દેખાય છે. વિનયજી, ઇટ વોઝ યોર મંતવ્ય, ફીડબેક ઓફ કથા, લાઈફ ઇઝ અ ક્વેશ્ચન એન્ડ ડેથ ઇઝ અલ્ટિમેટ આન્સર. જીવનના બધા પ્રશ્ન સોલ્વ થાય, જીવનના બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય આવી ગેરંટી કોઈ આપે જ નહીં. અને આપે છે તો સમજો કે તમારી સાથે ધોળા દિવસે ચીટિંગ કરે છે. જીવનમાં પ્રશ્ન ન આવે એ પોસિબલ જ નથી, કારણ કે લાઈફ ઇટસેલ્ફ ઇઝ એ ક્વેશ્ચન. શરીર છે, ક્યારેક બીમાર થવાનું, સાજુ થવાનું, ક્યારેક સાનુકૂળતા, ક્યારેક પ્રતિકૂળતા, સુખ દુઃખ હાનિ લાભ જસ અપજસ, આ બધું ચાલ્યા જ. સુખ દુઃખ આવે સર્વે ભેળું, તેમાં રાખજો સ્થિર મતી. ત્રણ લોક છે, સ્વર્ગલોક, મૃત્યુલોક અને પાતાળલોક. યાદ રાખવા જેવું છે, સ્વર્ગલોકમાં એકલું સુખ છે. તમે ક્યારે સાંભળ્યું શાસ્ત્રમાં વર્ણન? સ્વર્ગના દેવોનું એક નામ છે નિર્જર. શું નામ છે? થોડું જોરથી બોલો. સ્વર્ગમાં કોઈનો જન્મ નથી થતો. જન્મ એટલે સીધો 16 વર્ષનો. કેટલો? અને મરે ત્યાં સુધી કેટલા વર્ષ? 16 જ વર્ષ. એકે વાળ ધોળો થાય નહીં, રિંકલ્સ પડે નહીં, દાંત પણ ખરે નહીં. હા, રિયલી શાસ્ત્રમાં વર્ણન છે આ બધું, અનેક શાસ્ત્રોમાં. જે સ્વર્ગમાં ગયા છે એમણે ફોન કરીને પણ મને કીધું છે. કેમ ભાઈ આવું કેમ તમે હસો છો? અમે આટલું બધું વાંચીએ તો કંઈક તો થોડી ખબર પડે ને ના પડે. સ્વર્ગમાં ઓનલી સુખ, સુખ અને સુખ. ઈટ ડ્રિંક એન્ડ બી હેપી.
પાતાળ લોક જે છે નીચેનો લોક, ત્યાં દુઃખ દુઃખ ને ભગવાન જેને મોટી સજા કરીને બધાને ત્યાં મોકલે, અને આ જે વચ્ચેનો લોક છે ને મૃત્યુ લોક, ત્યાં સુખ અને દુઃખ કમ્બાઈન્ડ છે, બાય વન એન્ડ ગેટ વન ફ્રી, આ પોલિસી ઉપર આ દુનિયા ચાલે છે. તમે કોઈ પણ સુખ લો, જોડે શું ફ્રીમાં મળે છે તમને? બી રેડી. ખ્યાલ આવી ગયો તમને? એટલા માટે સુખ અને દુઃખ, કેવી સરસ વાત આવી, જ્યાં સુધી આ દેહ રહેવાનો ત્યાં સુધી સુખ દુઃખ રહેવાના. ભક્ત ચિંતામણીમાં મહારાજે કહ્યું, સુખ દુઃખ આવે સર્વે ભેળું, આગળ પાછળ નથી આવતા. આજે સુખ છે ને કાલે દુઃખ આવી આપણી માન્યતા છે, જોડે જ આવવા. પણ આપણને એક સાઈડ દેખાય છે, આ પેપર કેવું દેખાય છે બોલો, બધા બોલો જ, આ સફેદની બેક સાઈડ કેવી છે? બ્લેક છે, લખેલું છે, ખ્યાલ આવ્યો તમને? તો પેપરની એક સાઈડ તમને દેખાય છે એટલે તમે બોલો છો વ્હાઈટ છે, પણ જો હમણાં પેપરની સાઈડ બદલીએ તો? એમ આપણને આવેલી ઘટનાની એક જ સાઈડ દેખાય છે એટલે આપણને સુખ લાગે, એ ઘટના બદલી જાય તો? પપ્પા દીકરાના માથે હાથ ફેરવે, બેટા બેટા કરે, દીકરો બહુ ડાયો લાગે, અને એકવાર પપ્પાનું મોઢું તોડીને બરાબર નખી જાય. હું અમે ગરીબ વખતના ઘરે ગયેલા, સત્ય ઘટના છે, વર્ષો પહેલાં અમે પધરામણી કરી, બાપુજીને બહુ આનંદ હતો, બેટા જો ભગવાને પગે લાગો, બેટા જો સંતોએ પગે લાગો, અરે સંતોને પહેલાં સ્વામીને પગે લગાડો, અને દીકરાનો મગજ ગયો અમારી હાજરીમાં જ. હા બાપુજી, આઈ એમ 32 યર ઓલ્ડ, નોટ ઇન્ફન્ટ બેબી, હવે એલિફન્ટ બેબી થઈ ગયો, ઇન્ફન્ટ બેબી નહીં, હવે કયો બેબી છે? હવે મીઠું લાગે? અમેરિકાનો લેખક બહુ સરસ લખે છે આ વાત, જે વ્યક્તિ કે વસ્તુ તમને સુખ ન આપી શકે, એ વ્યક્તિ કે વસ્તુ તમને દુઃખ પણ ન આપી શકે. એનો મતલબ શું? કે જે સુખ આપે છે એ જ તમને દુઃખ આપે છે. સુખ અને દુઃખ એનો સંબંધ એક સાથે છે, સમજાણી વાત? હજી થોડા ઊંડા ઉતરો, કારણ કે તમારું જીવન બહુ લાંબુ છે. રતન ટાટા, વન ઓફ ધ ગ્રેટેસ્ટ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ઇન ઇન્ડિયા, વન ઓફ ધ રિચેસ્ટ મેન ઇન ઇન્ડિયા, એમનું એક કોલેજમાં હમણાં પ્રવચન હતું. એમણે સરસ વાત કરી કે આજની કોલેજોમાં, શાળાઓમાં, વિદ્યાલયોમાં ખરેખર જીવન જીવવા માટે જે કામ લાગે છે ને, એવું એક પણ વસ્તુ શીખવાડવામાં નથી આવતું. સૌથી પહેલાં તો દરેક લોકોને શીખવાડવું જોઈએ કે સંસારનું બીજું નામ છે સંઘર્ષ. તમારે સ્ટ્રગલ દરરોજ કરવાની છે, પ્રશ્નો દરરોજ આવવાના છે, ઉકેલતા શીખો, સંઘર્ષ સામે લડતા શીખો. આજે લોકો શું કહે, તમે આમ કરશો ને તો પ્રોબ્લેમ થશે જ નહીં. કેમ ભાઈ પ્રોબ્લેમ નહીં થાય? બોલો. રાજકોટમાં એક ભાઈ રોડ ઉપર બેઠેલા, સાંભળજો, મિત ભગત, તમે જય ભગત ને અલય ભગત ત્રણેય જતા ત્યાંથી, તમે જોયું રોડ પર બેઠેલા, મોટું પાટિયું મારેલું કે ફૂંક મારું, ફૂંક મરાવો અને ચશ્મા ઉતારો, ફૂંક મરાવો અને ચશ્મા ઉતારો. નીચે લખ્યું હતું કે ફીસ ઓનલી 50 રૂપિયા. ઇન્ડિયામાં આવા કંઈ જાદુ મંત્રવાળા હોય કે આંખમાં ફૂંક મારે એટલે ચશ્મા નીકળી જાય તમારા. હવે એ ભાઈ ચશ્મા પહેરીને બેઠા હતા, બોલો. જીવનમાં પ્રશ્નો આવવાના છે, તૈયાર થઈ જાઓ, એને સોલ્વ કેમ કરવા એ શીખો. તમે સુખ અને દુઃખ સાથે છે. હા, એક સાઈડ તમને દેખાય છે ત્યાં સુધી ભલે વ્હાઈટ લાગે, બરાબર, પણ હમણાં સાઈડ બદલું તો? સમજાણું તમને? હજી થોડું સમજવા જેવું છે. આપણે બોલીએ છીએ દુઃખ દુઃખ દુઃખ, પણ વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ અનહેપીનેસ? ટિલ ધીસ ટાઈમ વી ડોન્ટ નો, વી હેવન્ટ એવર થોટ અબાઉટ ઇટ. ક્યારેય આપણે વિચાર જ નથી કર્યો ખરેખર શું છે દુઃખ અને દર્દ. પેઇન ઇઝ ઇનેવિટેબલ, સફરિંગ્સ આર ઓપ્શનલ. માણસ પડી જાય, પગમાં ફ્રેક્ચર થાય, એને પેઇન કહેવાય. શું કહેવાય?
Pain is inevitable, but sufferings are optional. Suffering એટલે શું? તમે કોઈ કહેશો એક્ઝામ્પલ આપશો? કેટલી સરસ વાત આવી. હમણાં ઇન્ડિયામાં એક ઘટના ઘટી. અમે તો શું આ બધું દરરોજ વાંચતા હોઈએ, કાં શાસ્ત્રનું કહીએ, કાં તમારું સાંભળતા હોઈએ. તો આપણા એક NRI ઇન્ડિયા ગયા, એમને ત્યાં મોટું મેરેજ હતું, એને ત્યાં બીજા NRI ભક્ત એ પણ ગયા અને ઘટના ઘટી. આમ તો ધનુર્માસમાં લગ્ન કરે ત્યારે આવી ઘટનાઓ જ ઘટે, એટલે ધનુર્માસમાં ન કરે તો સારું. તો શું થયું? ઘનશ્યામ દાદા એ ભગતને ત્યાં લગ્ન પ્રસંગમાં બીજા ભગત આવ્યા, આપણે તો બધાને ભગત જ કહીએ ને, અને કંઈક આ લોકોએ લગ્નમાં તો કેટલા બધા માણસો હોય, બધાને સાચવવાના, બધાને આવકારવાના, કંઈક આવકાર બરાબર નહીં કર્યો હોય અને અમને ખોટું લાગી ગયું. માંડવે આવી ગમે તેમ બોલી ત્યાંથી ને ત્યાંથી નીકળી ગયા. પ્રશ્ન શું હતો? અમે આવ્યા, અમારી સામે જોયું નહીં, આવકાર બરાબર આપ્યો નહીં, તમને બોલાવ્યા શું કામ અમેરિકાથી? ધુહા પુહા થઈને આવું બધાની વચ્ચે બરાડા પાડીને જતા રહ્યા. આમને તો પછી કેમ કીધું, બહુ બીજી હોય પછી કોઈક કીધું, પછી આપણે બહુ સમજાવવા પ્રયત્ન કર્યો, પણ દાદા આવા માણસો સમજી શકે? હવે એની સામે તમે જોયું હોય તો કે એક સેકન્ડ જોઈને જતા રહ્યા, તો શું કલાક એની સામે જોયા કરવું? કે આ પધાર્યા, બહુ સારું કર્યું, હાથ જોડીને કલાક સુધી ઊભા રહેવાનું. સામે જોયું હોય ને કલાક સુધી ઊભા રહ્યા તો કે મને હવે જમાડ્યા નહીં, જમાડ્યા તો કે એમને પહેલી લાઈનમાં બેહાડે, છેલ્લી લાઈનમાં બેહાડ્યા. આને શું કહેવાય? સફરિંગ્સ, અપેક્ષાઓ, અપેક્ષાથી જન્મેલું દુઃખ, માનસિક રીતે જન્મેલું દુઃખ, બીજી ભાષામાં માનસિક રીતે જન્મેલું ટેન્શન, આ દુઃખ છે. જ્યાં સુધી માણસના મનમાં એક્સપેક્ટેશન, અપેક્ષા હોય, ત્યાં સુધી દુઃખ રહેવાનું, રહેવાનું ને રહેવાનું. સદગુરુ ગોપાળાનંદ સ્વામીની આ વાત આપણે બધાએ યાદ રાખવી જોઈએ. અપેક્ષા જેટલી વધારે, દુઃખ એટલું વધારે. અપેક્ષા ઘટે એટલે દુઃખ પણ ઘટે, અને અપેક્ષા ઝીરો થઈ જાય દુઃખ પણ ઝીરો થઈ જાય. પેઇન ઇઝ ઇનેવિટેબલ, બટ સફરિંગ્સ આર ઓપ્શનલ. પેઇન તો બધાને, સાધુને થાય તો પણ, સંસારને થાય તો પણ સરખું જ રહે, પણ જે સફરિંગ્સ છે ને, જે અત્યારે તમે કહો છો ને, જેને ટેન્શન કહો, સ્ટ્રેસ કહો, ડિપ્રેશન કહો, જેમાંથી જન્મે છે, આ બધું દુઃખ છે. આ બધું માણસની અપેક્ષામાંથી ઊભું થાય છે. સમજ્યા તમે વાત? બહુ સરસ વાત છે. આત્માનંદ સ્વામીની સમજણ હતી, સુખ અને દુઃખ તો દેહ છે ત્યાં સુધી રહેવાના, રહેવાના ને રહેવાના. આત્માનો વિવેક થાય, આત્માનો સાક્ષાત્કાર થાય, તેને સુખ કે દુઃખ થતા નથી. આત્માને ઓળખી લો એટલે સુખ અને દુઃખ બંનેથી તમે પર થઈ જાઓ. આપણા પૂજ્યપાદ ગુરુજી, મોટા પુરુષો, મોટા પૂજ્ય જોગી સ્વામી જુઓ, પૂજ્ય ધ્યાની સ્વામી જુઓ, બહુ મોટા મોટા સદગુરુ સંતો, પૂજ્ય ભુજના પુરાણી ઘનશ્યામ જીવન સ્વામી જેવા મોટા સદગુરુ સંતોને જોઈએ, દેહ સામે જોઈએ કેટલા દુઃખ દેખાય. પૂજ્યપાદ ગુરુજી ધારણા પારણા કરતા હોય, 2 વર્ષ ઉપવાસો ચાલતા હોય, 2 વર્ષ સુધી, વિચાર તો કરો, આપણને દયા પણ આવે. પણ એમનો આત્મા એટલો બધો મજબૂત હોય ને, આત્માથી એટલા બધા આનંદમાં હોય ને, એ પણ આપણને દેખાય. દેખાય કે નહીં? ગુરુજી દિવસો સુધી ઉપવાસ કરી ભૂખ્યા રહીને જેટલા આનંદમાં હોય, એટલા તમે 3 વાર જમીને આનંદમાં ન રહી શકો, બોલો. કારણ કે પીઝા મળ્યા તેમ થાય, પાસ્તા ના મળ્યા, પાસ્તા મળ્યા તેમ થાય, પેટ ખરાબ છે. હેલો, આત્માનંદ સ્વામી દેહની ક્રિયા કરતા થકા જેટલી વાર વર્તતા તેટલો સમય દુઃખ મટાડે એવી વાત કરતા. સ્વામી આત્મારૂપે જ વર્તતા, પણ ક્યારેક સ્વામી દેહરૂપે થતા ત્યારે કથા વાર્તા કરતા, અને એ સ્વામીની વાત જેણે સાંભળ્યો ને એના પણ દુઃખ ટળી જતા. લો, અને જે અધિકારી હોય તેને તેનો ઉપદેશ લાગતો. આ થઈ વાત આત્માનંદ સ્વામીની. પરંતુ સદગુરુ રામાનંદ સ્વામીના જીવનમાં તેથી કંઈક ફર્ક હતો. સ્વામીનું જીવન જુદું હતું. તેઓ ભગવાનના મહાત્મ જ્ઞાન અને ભગવાનની ભક્તિ આ બંનેને મુખ્ય માનતા. આત્માનંદ સ્વામી આત્માના જ્ઞાનને જ અધિક માનતા. રામાનંદ સ્વામી શું માનતા? મહાત્મ જ્ઞાને સહિત ભક્તિથી મોક્ષ થાય
આવું માનતા. કેનાથી મોક્ષ થાય? બંને મોટા પુરુષ હતા, બંને માર્ગ સાચા છે. તમે સાયન્સમાં બહુ સારું કામ કરો તો પણ તમે સુખી થાઓ, તમે કોમર્સમાં બહુ સારું કામ કરો તો પણ સુખી થાઓ, બરાબર. પણ એક ફિલ્ડમાં આગળ જાઓ તો પણ બધું અધૂરું રાખો તો, અને પછી કહો સાયન્સમાં માલ નથી, કોમર્સમાં માલ નથી, આર્ટ્સમાં માલ નથી, ભાઈ તારામાં માલ નથી. સમજ્યા ને તમે? તેમણે મહાત્મ્ય જ્ઞાને સહિત ભક્તિથી મોક્ષ માન્યો હતો, પરંતુ કેવળ આત્મજ્ઞાનથી મોક્ષ ન માનતા. પરમાત્માને લીધે જ જીવ છે, પરમાત્માને છોડી દઈએ તો બધું શૂન્ય છે. રામાનંદ સ્વામી આવું માનતા. વાસ્તવમાં બંને સદગુરુઓ બહુ મોટા સિદ્ધ પુરુષ હતા, બંનેની સમજણ અને રુચિ થોડી જુદી જુદી હતી. તેઓ બંને શરીરને અસત્ય કહેતા, પોતપોતાની સમજણમાં મસ્ત રહેતા. એક ચંદ્રમાના જેવા હતા તો બીજા સૂર્ય જેવા હતા. અમને તે સદગુરુઓનું આટલું જ્ઞાન થયું છે, એમનો સમાગમ કરી અમે આટલું શીખ્યા છીએ, અને આપે તો, એટલે હવે મહારાજને કહે છે, આપે તો સૂર્ય અને ચંદ્રના પ્રતાપને પણ ઢાંકી દીધો છે, આટલો પ્રતાપ તમે દેખાડ્યો છે, આવા તમે પ્રતાપશાળી છો. અમને આપનો આવો પ્રતાપ દેખાય છે, અને જેને આપનો આવો પ્રતાપ નથી દેખાતો તે તો ગમાર છે. જે આપના સમાન પ્રતાપી પુરુષને ઉલટી રીતે કહે છે તે વિપરીત રીતના લોકો દેહથી દુઃખી થવાના. આપ પરમેશ્વરની રીત તો અલૌકિક છે, અમારી નજરમાં તો આવું દેખ્યામાં આવે છે. આટલી વાત જ્યારે કરી રહ્યા ત્યારે શ્રીહરિ સ્નાન કરીને તરત તૈયાર થઈ ગયા. જેતપુરના દરબારની બધી સવારી પૂરથી બહાર આવી, ડંકા, નિશાન, ચોપદાર વગેરે બધા આવીને શ્રીહરિની આગળ ઊભા રહ્યા. તેમાં બધા જ સોનેરી સાજથી શણગારેલો એક મોટો હાથી લાવ્યા. પછી જે જેતપુરના દરબાર હતા તેમણે કહ્યું, હે મહારાજ, જે વસ્તુ આપની સેવામાં ઉપયોગી ન થયું તેના જીવનનું ફળ મળતું નથી. ભોજન સારામાં સારું હોય પણ ખાવાના કામમાં ન આવે તો કોઈ કામનું ખરું? યસ કે નો કયો? એમ આ દુનિયાની કોઈ પણ વસ્તુ ભગવાનના કામમાં જો નથી આવી તો એ વસ્તુ ખરેખર નિરર્થક થઈ ગઈ. એટલે આપણે કોઈ પણ વસ્તુ આપણે જમીએ પહેલાં શું કરીએ? ભગવાનને ધરાવીએ. કપડાં પહેરીએ એ પણ શું કરીએ? ભગવાનના પ્રસાદીના કરીએ. તમે બધા દીકરાઓ યાદ રાખો, તમે એક નાની પેન લાવો ને તો પણ આદત પાડો મહારાજની પ્રસાદીની કરીએ, પ્રાર્થના કરીએ, મહારાજ આ પેન તમારી પ્રસાદીની છે અને હું વાપરું, મારી સાથે રહેજો. કોઈ પણ વસ્તુ, ચશ્મા લાવો, અરે ચપ્પલ લાવો તો પણ ભગવાનના પ્રસાદીના કરીએ. જે વસ્તુ ભગવાનના કામમાં નથી આવી તે બધી વસ્તુ નિરર્થક છે. અપાર પુણ્ય હોય જાહી કો તાકુ મિલત તવ યોગ, તવ જોગ મે અબ આય જહી મિટ ગયે ભવ દુખ રોગ. અપાર પુણ્ય હોય જાહી કો તાકુ મિલત તવ જોગ, જેના અપાર પુણ્ય હોય તેને જ તમારો એટલે ભગવાનનો યોગ થાય છે. અને અત્યારે જે આપના યોગમાં આવ્યા છે તેના સંસારના દુઃખરૂપી રોગ મટી ગયા છે. આજે એક હરિભક્તનો ફોન હતો, મુકેશ ભગત વર્જિનિયાવાળા. એણે મને પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, આપણને આ જન્મે જ ભગવાનનો યોગ છે કે ગયા જન્મે ભગવાનનો યોગ થયો હશે એ ખબર કેમ પડે? ક્વેશ્ચન સમજાણો? આપણને આ જન્મ સિવાય પ્રીવિયસ બર્થની અંદર ભગવાન મળ્યા હશે કે નહીં મળ્યા હોય કેમ ખબર પડે? વચનામૃત ગઢપુર મધ્યનું 59, બહુ સમજવા જેવો ક્વેશ્ચન છે. મહારાજે બહુ વિસ્તારથી વાત કરી કે જેને ભગવાનને સંત મળે, એ ઓળખાઈ જાય, એમાં હેત થઈ જાય, એમાં જોડાઈ જાય તો માનવું એને ગયા જન્મે ભગવાન સંત મળ્યા છે, એની સેવા કરી છે, એને કેન પ્રકારે એના આશીર્વાદના પ્રતાપે જ આ જન્મે એને સંત ભગવાન મળે તો જોડાઈ જાય. અને જોડાતો નથી, ખાલી ગુણ આવે પછી પોતાના કામમાં ચાલ્યો જાય તો સમજવું હજી આ જન્મે જ એનો સંબંધ થયો એટલે પાક્કો થવાનો નથી. તમે બધા કથા વાર્તા સાંભળો છો, આવી રીતે ધર્મ નિયમ પાળો છો, ભગવાનની ભક્તિ કરો છો, પૂજાપાઠ કરો છો, નાની આજ્ઞા લોપાય તો પણ તમને દુઃખ થાય છે, એનો મતલબ
કે ગયા જન્મમાં એટલે કોઈ પણ પશુના દેહમાં પંખીના દેહમાં કોઈ પણ રીતે ભગવાનનો સંબંધ થયો છે. માણસના પૂર્વજન્મ અને પુનર્જન્મ એના વિશે એકવાર તમને બતાવીશ, થોડું વિડીયો પણ બતાવીશ. ખરેખર આખી દુનિયામાં અત્યારે એવી એવી ઘટનાઓ ઘટે છે હિતેશ ભગત, આપણી બુદ્ધિ કામ ના કરે. ભગવાને આ કળિયુગમાં એવા મિરેકલ અત્યારે મૂક્યા છે, ક્યારેક બતાવીશ વિડીયો શોધીને, બરાબર. પણ કહેવાનું શું કે તમે આ સભામાં બેઠા છો, આટલી નાની ઉંમર છે તોય તમને ભગવાનમાં હેત છે, પૂજાપાઠ કરો છો, એનો અર્થ કે ગયા જન્મે પેલું શાકોત્સવનું શાક કર્યું છે ને અલય ભગત મહારાજે, આ કપડામાં લોચતા લોચતા મને કહેતા ને તમે, ત્યારે આપણે કંઈ કીડી જેવા જીવ હશે અને સંતો જમવા બેઠા છે ને સંતોની પ્રસાદી જેમ મળવી ગઈ હશે અને આપણે બહુ રાજી થયા હશું, ગુણ આવ્યો છે તો અહીંયા હવે લોયા ધામમાં શાક બનાવવા આવી ગયા આપણે. લો હા, કોઈક તો વચનામૃતનો મત છે, આપણા શાસ્ત્રોનો મત છે કે સંબંધ થતાની સાથે જોડાણ થાય તો સમજવું કે આ સંબંધ ગયા જન્મથી ચાલુ છે. સમજાણી વાત. અપાર પુણ્ય હોય જાહી કો તાકો મિલત તવ જોગ, તવ જોગ મે અબ આયે જહી મિટ ગયે ભવ દુખ રોગ, મિટ ગયે ભવ દુખ રોગ. બોલો, સોમાલિયામાં બોમ્બ ફૂટ્યો હમણાં, ખબર છે ને બધાએ વાત કરીને, કેવી રીતે સોમાલિયામાં, સિરિયામાં, લિબિયામાં કેવી રીતે માણસો મરી રહ્યા છે, ઇરાકમાં. ભગવાને આપણને અમેરિકામાં, એમાં પણ સત્સંગી પરિવારમાં, એમાં પણ આ દિવ્ય લોયાધામમાં, ગુરુજીની ગોદમાં, મુક્તાનંદી પરંપરામાં અને પિયોડા ઘનશ્યામ મહારાજના આ દિવ્ય ધામમાં આપણને બેસવાની તક આપ્યા, કેટલી મોટી પ્રાપ્તિ, કેટલી મોટી. હે અલય ભગત, આ જેવી તેવી વાત કહેવાય. પણ આમ વિચારીએ તો ને, ન કરતો પછી આ અમેરિકનનું ટેટુ જોઈને એમ થાય મને ટેટુ રહી ગયો, આ તિલક જોઈને આનંદ ના થાય, ટેટુ જોઈને દુઃખ થાય. બોલો, હા ખાય ઘણા છોકરા નહીં થતું. મનુષ્ય, પશુ, પંખી, વૃક્ષ, પર્વત, સરોવર, નદી, કૂવો, વાવ, અનેક પ્રકારના અન્ન વગેરે બધાને તારવા માટે આપ પ્રગટ થયા છો. આ બધી વસ્તુ ભગવાનના સંબંધમાં આવી એટલે દિવ્ય બની ગઈ. અત્યારે આપણા સત્સંગમાં સંતો અને હરિભક્તો નિરંતર વાત કરે છે, અમને ક્યારેક સાંભળવા મળે છે અને તેનાથી અમારા હૃદયમાં આપ પ્રત્યે ભક્તિભાવ ઉપજ્યો છે. પરંતુ બીજું કંઈ ભજન, સ્મરણ, નિયમ, વ્રત વગેરે અમારાથી કંઈ થતું નથી. સેવા ન જાણતા હું, પૂજા ન જાણતા હું. આપણને કેટલું આવડે છે, આપણને કેટલી ખબર છે, આપણે કેટલું કરીએ છીએ, એના કરતા આપણને જે મળ્યા છે ને એને આપણે કેટલા ઓળખીએ છીએ ને એના ઉપર આપણો બહુ મોટો મહિમા છે, બરાબર. મહારાજને ઓળખીએ, મહારાજ સર્વોપરી છે, પૂજ્યપાદ ગુરુદેવ જેવા સંત છે એને ઓળખીએ, આ તો એકાંતિક બ્રહ્મનિષ્ઠ સદગુરુ છે. ગરુડની પાંખમાં મચ્છર બેસી જાય ને તોય વૈકુંઠ પહોંચી જાય, આવા ગુરુદેવની આજ્ઞામાં ખાલી આપણે રહેશું ને તોય અક્ષરધામ સુધી પહોંચી જવાના. બોલો, હે, આને ઓળખાણ કહેવાય ને કે નહીં? એક સત્ય ઘટના કહું. જગદીશચંદ્ર થાપર નામના આપણા ભારતના બહુ મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે. બહુ વર્ષો પહેલાં અમે એક્ઝામ આપવા માટે મથુરા ગયેલા અને તમે બધા જાણો છો, પછી મહારાજની કૃપા, ગુરુજીના આશીર્વાદથી મને ગોલ્ડ મેડલ મળ્યો. એટલે આપણે સંસ્કૃતનો ગ્રંથ લખ્યો, દિલ્હી અકાદમી દ્વારા એનો પુરસ્કાર મળ્યો, એટલે દિલ્હી જવાનું હતું. મેં દિલ્હી ગયા, દિલ્હીમાં રોડ પર એક પોલીસવાળાની ગાડી ઊભી રાખી, ગાડી ઉપર પગ મૂકી, પેલો મેમો ફાડે દંડ માટે, ફાઇન કરે. આમ પોલીસ કરતો હતો, ત્યાં તો પેલો છોકરો ગાડીમાંથી બહાર આવી એટલી મોટી બજારની વચ્ચે પેલા પોલીસવાળાને 2-4 લાફા મારી દીધા. અમે દૂરથી આ જોયેલું, પછી ખબર પડી, બધા માણસો ભેગા થઈ ગયા પણ બધા એનો પક્ષ લેવા લાગ્યા. એ છોકરો એમ કહેતો હતો, હું જગદીશચંદ્ર થાપરનો દીકરો અને મારી આટલી મોંઘી ગાડી, તું 2 પૈસાનો પોલીસ આના પર પગ મૂકે, તારી હિંમત કેમ ચાલી?
તારે મેમો ફાડો તો ગમે એટલો મોટો ફાડી નાખ, પણ મારી ગાડીને પગ કેમ અડાડ્યો? બોલો. ગુરુજી વાત કરે છે ને, બાબુભાઈ કાઠિયાવાડી આપણા બહુ મોટા શેઠ, એમનો ડ્રાઈવર હતો, એટલો અપ ટુ ડેટ ટાઈટ થઈને રહે કે ગુરુજી ત્યારે ગયા, ગુરુજીએ પેલા એના ડ્રાઈવરને પૂછ્યું, રામુ કેવું એનું નામ? રામુ, તું આટલા બધા આનંદમાં હોય? તો કે બાબુભાઈ શેઠનો નોકર છું, કોનો છું એમ? તો આપણે કોના છીએ? બોલો તો ખરા. કેવા મોટા મહારાજ અને એના આપણે ભગત, પછી જેવા તેવા આપણે રહેવું જોઈએ, બસ આનંદમાં રહેવાનું. અરે મહારાજ, અમારાથી કંઈ થાય નહીં, ભજન સ્મરણ નિયમ વ્રત આ બધું જાજુ થતું નથી, અમને તો એક આપ અને આપનો સત્સંગ આ બે સત્ય દેખાય છે, આટલું અમને ખબર પડે. તમે સાચા છો, તમારા સંતોને આ સત્સંગ સાચો છે, બાકી બધી જગ્યાએ આગ લાગી છે. સુખધામ ઘનશ્યામ શ્રીહરિએ દરબારની સુમતિ, સારી બુદ્ધિ સવળી બુદ્ધિ જોઈ અને દયા કરી હાથ ઉપર હાથી ઉપર બેઠા, ત્યારે દરબાર હરખભેર શ્રીને ચામર કરવા પાછળ બેઠા. તે હાથીના ઉપર અંબાડી હતી, શ્રીહરિના બેસવાથી અદ્ભુત શોભા છવાઈ ગઈ, વિવિધ પ્રકારના વાજા વાગવા લાગ્યા, ચોપદાર ઉચ્છેથી જય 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 એમ બોલતા હતા. વાજિંત્રોના અપાર ધ્વનિને સાંભળીને બધા પૂર્વાસી લોકો બહાર નીકળી આવ્યા, સહુએ શ્રીહરિના દર્શન કર્યા, ફૂલહાર પહેરાવ્યા. સહુના મનમાં અત્યંત ઉત્સાહ ભર્યો હતો, તેથી તેઓ વારંવાર શ્રીહરિને પગે લાગતા હતા. જ્યારે શ્રીહરિ પૂરને દરવાજે આવ્યા, ત્યારે અનેક પ્રકારની બંદૂકો એક સાથે ફૂટવા લાગી. બોલો. ભાવિક ભક્તો ગુલાલ લાવ્યા હતા, હરખ ભરીએ હૈયે ગુલાલ ઉડાડવા લાગ્યા. શ્રીહરિએ પૂરમાં પ્રવેશ કર્યો, બધી બજારો શણગારી હતી, કોઈ પણ પ્રકારની તેમાં ખામી ન હતી. દુકાનોના ઉપર જેટલા માળ તે બધા માળ ઉપર માણસો ભરાઈને ઊભા હતા, સહુના હાથમાં ફૂલહાર હતા, તેથી તે બજાર જાણે ફૂલોથી ખીલેલો બાગ હોય આવી શોભતી હતી. લોકો ઉલ્લાસથી શ્રીહરિને ફૂલહાર પહેરાવતા હતા, હરખને લીધે કોઈને શરીરનું ભાન પણ રહ્યું ન હતું. જ્યારે બધા લોકો જય જય આવો શબ્દ ઉચ્ચારતા હતા, ત્યારે એમ લાગતું હતું કે આવી શોભા તો ક્યારેય દેખી જ નથી. નગરની જેટલી નારીઓ હતી તે બધી મોતીના થાળ ભરી ભરીને અત્યંત ભક્તિભાવ સાથે શ્રીહરિને વધાવવા લાગી. તેઓ બોલતી હતી, અમને ઘણો સારો દુર્લભ અવસર પ્રાપ્ત થયો છે. દુકાનોના અને મકાનોના જેટલા દ્વાર હતા ત્યાં બધે ઠેક ઠેકાણે હેતથી મોતીના તોરણ બાંધ્યા હતા. પૂરજનોને દર્શન દેતા દેતા જગદાધાર શ્રીહરિ રાજદરબારમાં દરબાર ઉન્નળ ખુમાણને ઘેર પધાર્યા. ત્યાં પહોંચીને હાથી ઉપરથી નીચે ઉતર્યા, બધી સવારીને પછી વિદાય આપીને એક એકને સંભાળીને પ્રસાદીના ફૂલહાર આપ્યા. ભવનની ઓસરીમાં પલંગ બિછાવી દીધો, ગાદલા ઉપર ઓછાડ પાથર્યો, ત્યારે શ્રીહરિ આવીને તેના ઉપર બિરાજમાન થયા. આવી રીતે જેતપુરમાં શ્રીજી મહારાજ પધાર્યા, ઉન્નળ ખુમાણ એના દરબારગઢમાં બિરાજમાન થયા. અમે આ બધા દર્શન કર્યા છે, ખૂબ હૃદયમાં આનંદ થાય. તમે બધા પણ દેશમાં જ્યારે જાઓ ત્યારે વડતાલ, ગઢપુર, લોહિયાધામ, સારંગપુર, જેતપુર આ બધા ધામમાં દર્શન કરીએ, એનો ઇતિહાસ જાણી એક એક વસ્તુને બરાબર વિચારી રાખીએ. અને આપ સર્વે ભક્તોને બીજું જણાવવાનું ફરી ટકોર કરી દઉં કે હમણાં મંતવ્ય બહુ ઓછા આવે છે. દાદા, જીવનમાં બે જ કામ કરવા જેવા છે, કુટેવ કાઢવાની છે અને સુટેવને સ્વીકારવાની છે. સારી ટેવ પાડતા બહુ સમય લાગે, પણ છોડતા સમય લાગતો. આ બધા દીકરાઓને પૂછો, વહેલું જાગવું અઘરું કે મોડું જાગવું અઘરું? બોલો. અને વેકેશન આવે અને મોડા જાગવાનું થઈ ગયું, પછી સ્કૂલ જેવા જવાનું શરૂ થાય, કેટલું અઘરું લાગે? માટે બધા ભક્તો આગ્રહ રાખો, 2020 હમણાં ચાલુ થશે, આપણે પણ થોડા અપડેટ થઈ જઈએ કેલેન્ડરની જોડે જોડે. મંતવ્ય લખવાની આદત રાખીએ. કથા કાન સુધી ગઈ તો અસર નહીં કરે, પણ કાળજા સુધી જશે ને તો કલ્યાણ કરશે. કેટલી સરસ આ બધી વાતો છે. માટે બધા ભક્તો મંતવ્ય લખજો, અચૂક લખજો. ક્યારેક સંતો વિચરણમાં હોય, ક્યારેક શિબિરો ઉત્સવ સમયા ચાલતા હોય, પણ તેમ છતાં કથા વાર્તા તો ચાલે જ છે ને. માટે કથા વાર્તા અમારા દાદા છે, તમે જુઓ દરરોજ આખી કથા લખે છે, આટલી ઉંમર છે, વંદન કરવાનું મન થાય, આ જેવી તેવી વાત નથી દાદા, સાચી વાત ને? માટે આટલી ઉંમર છે, આખી કથા, બંને દાદા ભીખુ દાદા હોય ત્યારે પણ લખે છે. તમે બધા મંતવ્ય લખજો, ઘર સભા કરજો અને મંતવ્ય ઓનલાઈન પણ સબમિટ કરજો, જેથી કરીને કથામાં પણ અમે વાંચીએ. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાંત મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના દસમપુરમાં શ્રીહરિ બંધિયાથી નીકળીને જેતપુરમાં ધામધૂમથી પધાર્યા, એ નામે 12મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય.
શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.